नमस्ते विद्यार्थी मित्रों, नवयुग शैक्षणिक संकुल पीमाणाना डिजिटल क्लासेस में आप सबनु स्वागत छे। तो विद्यार्थी मित्रों, आपणे आजे यूनिट नंबर 2 बहुपदीयो आ लेक्चर जो धोरण 9 अने 10 टास्क पेलो आ लेक्चर बन्नेनो कॉमन लेक्चर हशे मित्रों। कारण के आ लेक्चर में आपणे खाली बेसिक्स धोरण 6 7 अने 8 में जे बेसिक आपणे बहुपदीयो विशे जानकारी मिळे तेनो शुं छे इंट्रोडक्शन, खाली परिचय मेळववानो छे। बरोबर, आ आपणो इंट्रोडक्शन क्लास रहेशे। बन्ने धोरणनो कॉमन क्लास छे, तो खास आमां ध्यान आपजो। आ यूनिटमां आपणे जे जे वस्तु आपणे शीखवानी छे एनो बेसिक आपणे आ लेक्चरमां शीखीशुं। बरोबर, चालो आ यूनिट शुं छे बहुपदीयो। बहुपदीयोमां चालो पहले तो आपणे जोईए के यूनिटमां शुं शुं आवशे। बहुपदीयोमां तमने बहुपदी आपी हशे। बरोबर, पछी एनी किंमत मेळववानो कहेशे के एक्स बराबर बे होय तो आपेल बहुपदीनी किंमत जणावो, एवुं पण पूछशे। बीजुं, બહુપદીના શૂન્ય વિશે તમને પૂછશે કે બહુપદીના શૂન્ય મેળવો, તો આપણે આ ચેપ્ટરમાં બહુપદીના શૂન્ય વિશે પણ જાણકારી મેળવવાના છીએ। પછી આવશે બહુપદી આપણને આપી દે છે એની ઉપરથી આ શૂન્ય ફાઇન્ડ કરવાના, એનું તદ્દન વિપરીત શૂન્ય આપેલા હશે એની ઉપરથી આપણે બહુપદી કેવી રીતે બનાવવાની એ પણ આપણે આ યુનિટમાં શીખવાના છીએ। પછી ત્રીજો ટોપિક આવશે, આપણે બેઝિક ભાગાકાર શીખતા હોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ ભાગાકાર કેવી રીતે કરતા હોઈએ છીએ, ડિવિઝન આવી રીતે 25 चर्चा कर विद्यार्थी मित्रों, तमने लागतो छे के सर आ तो बहुत बेसिक छे, छठा धोरणमां अमने भणावो। पण मित्रों, आपणे बेसिक थी शुरुआत करीए छीए जेथी कोई पण विद्यार्थी ने તકલીફ ન પડે આગળ યુનિટ માટે। ખાસ ધ્યાન રાખજો, સાવ પાયાથી માંડીને હું ભણાવીશ। બરોબર, ચાલો 3x² છે, ચાલો 2 શું છે અને ઘાત કહેવાય, x અને ચલ કહેવાય, અને x² એનો સહગુણક શું છે તો કે 3। હવે જુઓ સહગુણક એટલે શું, કોઈ પણ ચલ આપણને આપ્યો હોય, સપોઝ x હોય, y હોય કે z હોય, એની આગળ જે કોઈ પણ નંબર હોય એને એનો શું કહેવાય, સહગુણક કહેવાય। ચાલો તો આપણે પહેલા ચલની વ્યાખ્યા લખીએ, ખાસ સાથે સાથે લખતા રહેજો। चल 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 कौन है कहवा विद्यार्थी मित्रों, जे भिन्न कंतो धारण करी सके, जे भिन्न कीमतो धारण करी सके, जे भिन्न कीमतो धारण करी सके तेवी पदावली ने शुं कहेशुं आपणे, तेवी संज्ञा ने आपणे शुं कहेशुं, चल कहेशुं। चल एटले शुं, जे भिन्न किंमतो धारण करी शके तेवी संज्ञा, केवी तेवी संज्ञा ने चल कहेवाय। शुं कहेवाय विद्यार्थी मित्रो, चल कहेवाय, चल कहेवाय। चल एवी संज्ञा कही गई, दाखला तरीके x y z वगैरह, आने शुं कहेवाय, चल कहेवाय। કોઈ પણ આપણને ઇક્વેશન આપેલું હોય, સમીકરણ એ x ના ફોર્મમાં હોય, y ના ફોર્મમાં હોય, z ના ફોર્મમાં હોય, તેને શું કહેવાય, ચલ। સપોઝ દાખલા તરીકે, ઉદાહરણ તરીકે એ લખું છું, x નો વર્ગ વત્તા y નો વર્ગ વત્તા z નો વર્ગ। ચાલો મેં આ સમીકરણ લખ્યું છે, ચાલો આમાં શું હશે, x y અને z આપેલા છે તો એને શું કહેવાય, સમીકરણના ચલ। આપણને પૂછે આ સમીકરણના ચલ જણાવો, તો ચલ કોને કહેવાય, x ને y ને અને z ને, તો આ સમીકરણમાં કેટલા ચલ છે, 3 ચલ છે, તો આને શું કહેશું, ત્રિચલ। x y અને z શું છે, ચલ છે। ચાલો
चल विषय को तुमने ख्याल आया। फिर एक उदाहरण आपको, 5x 10 पावर 10 घात, 5x 10 घात बराबर चल, तो आम एक्स की 10 घात में 100 गुणक शू है, एक्स की 10 घात एनी आगे जे हो शू करे 100 गुणक, तो 100 गुणक शू है 5 चल, 10 शू है घात, एक्स शू है चल। चलो विद्यार्थी मित्रों हम आप आगे आगे बहुपदियों की घात, हम जो मित्रों बहुपदी की घात को आप टॉपिक भरीशू बहुपदियों की घात, बहुपदियों की चल बहुपदियों की घात विषय आपने चर्चा करीशु। पूछो मित्रों बहुपदियों की घात ने आपने आ आपने बेसिक आ पहला पार्ट आपने भणे में आपने શું શીખ્યા, ચલ કોને કહેવાય, સહગુણક કોને કહેવાય અને ઘાત કોને કહેવાય, આ પાર્ટ માંથી ખાલી આપણે એટલું શીખ્યા બરોબર। આ શરૂઆત છે, સ્ટાર્ટિંગ છે, ચલ ચલ ઘાત અને સહગુણક, ચલ આ ત્રણ વિશે આપણે ખ્યાલ મેળવ્યો। હવે આપણે આગળ વધીએ બહુપદીઓની ઘાત કોને કહેવાય। ચલો આપણે કોઈ પણ બહુપદી આપેલી હોય એની અંદર જે મહત્તમ ઘાત હોય વધુમાં વધુ જે ઘાત હોય એને શું કહેવામાં આવે છે, બહુપદીઓની ઘાત કહેવામાં આવે છે। કેવી રીતે, હું અહીં ઉદાહરણ લઉં છું, शून्य बहुपदी पेलू शू आ शून्य बहुपदी, जीरो जीरो ने शू कहेवाय, शून्य बहुपदी कहेवाय। पछी आवशे अचल बहुपदी, शू आवशे मित्रो, अचल बहुपदी। अचल बहुपदी, चलो अचल बहुपदी आपणे कोने कहेशुं मित्रो, જે બહુપદીની ઘાત 0 હોય એને શું કહેશું, અચળ બહુપદી। હું તમને સમજાવું છું, એ પણ લખીએ, જે બહુપદીની ઘાત 0 હોય તેને અચળ બહુપદી કહેવાય, શું કહેવાય, અચળ બહુપદી। મિત્રો હું લખતો એટલા માટે જાઉં છું કારણ કે તમને વાંચવામાં સરળતા રહે, બાકી એક્ઝામમાં કોઈ એમ નહીં પૂછે કે અચળ બહુપદીની વ્યાખ્યા જણાવો, ડેફિનેશન આપણા માટે કાંઈ જરૂરી નથી, ખાલી સમજ હોવી જોઈએ બરાબર, આપણે સમજવાનું છે ખાલી વિદ્યાર્થીને। ચાલો અચળ બહુપદી, અચળ બહુપદી કોને કહેવાય, જે બહુપદીની ઘાત 0 હોય એને શું કહેવાય, અચળ બહુપદી। ચાલો ઉદાહરણ લઉં તો વધારે ખ્યાલ આવશે, ઉદાહરણ શું લઉં, કોઈ પણ નંબર એટલે એક લીધો મેં, ચાલો અહીંયા 2 3 આવી રીતે મેં શું લીધા નંબર, તો જો મિત્રો એક છે એની ઘાત કેટલી છે, એક ની સાથે કોઈ ચલ જ નથી, ઘાત કોને હોય, ચલ ને હોય, ચલો એક ની સાથે કઈ નથી, પણ સપોઝ ઉપર x છે તો x ની ઘાત કેટલી હશે, x ની 0 ઘાત હશે, કેટલી હશે 0 ઘાત, કારણ કે 1 મલ્ટી x ની 0 ઘાત, કોઈ પણ ની 0 ઘાત એટલે શું થાય 1 થાય, 1 મલ્ટી 1 કેટલા થાય 1 આવી ગયું, તેનું તે એટલે કે અચળ બહુપદીની ઘાત હંમેશા કેટલી હોય 0 હોય। અચળ બહુપદી કોને કહેવાય, આ જે આપણે નંબરો લઈએ 1 2 3 4 10 લ્યો 91 લ્યો, કોઈ પણ તમે નંબર લ્યો સંખ્યા લ્યો એને શું કહેવાય, અચળ બહુપદીની ઘાત કેટલી હોય 0। તમને સપોઝ ક્વેશ્ચન પૂછે એક્ઝામમાં, ચાલો 91 છે આની ઘાત જણાવો, 91 ની ઘાત કેટલી હશે મિત્રો 0, કેટલી હશે 0, કેમ 0, કારણ કે 91 કેવી છે, અચળ બહુપદી, અચળ સંખ્યા છે ને, કોઈ પણ સંખ્યાને શું કહેવાય, અચળ સંખ્યા, તો અચળ બહુપદીની ઘાત હંમેશા કેટલી હોય 0 હોય। ચાલો હવે આપણે આગળ જોઈએ એક ઘાત બહુપદી, શું જોઈએ, એક ઘાત બહુપદી, એક ઘાત બહુપદી। ચાલો એક ઘાત બહુપદી
ના મે એક ઘાત બહુપદી એટલે કે જે બહુપદીમાં એક ઘાત હોય એને શું કહેવાય એક ઘાત બહુપદી જે બહુપદીમાં જે બહુપદીમાં એક ઘાત હોય કેટલી ઘાત એક ઘાત હોય એને શું કહેવાય એક ઘાત બહુપદી उदाहरण ले मित्रों 5x plus 2 चलो ये चल શું છે x એની ઘાત કેટલી છે કઈ નથી એટલે કેટલી હોય 1 ઘાત હોય તો આ બહુપદીને શું કહેવાય એક ઘાત વાળી બહુપદી બીજું ઉદાહરણ લઈએ 3x minus 2 ચલો આ બહુપદીમાં ઘાત કેટલી છે x ની ઘાત કાઈ નથી એટલે 1 હોય તો એક ઘાત છે એટલે શું કહેવાય એક ઘાત વાળી બહુપદી સેમ એવી રીતે મિત્રો શું આવશે દ્વિઘાત બહુપદી શું આવશે દ્વિ ઘાત બહુપદી ચાલો તો શું આવશે દ્વિઘાત બહુપદી નામ એવું એક ઘાત બહુપદી તો બહુપદીમાં એક ઘાત હોય શું કહેવાય એક ઘાત વાળી બહુપદી સેમ એવી રીતે દ્વિઘાત એટલે બે ઘાત હશે તો બે ઘાત વાળી બહુપદીને શું કહેવાય દ્વિઘાત બહુપદી બે ઘાત હોય સિમ્પલી સમજણ માટે ખાલી લખું છું એટલે હોય બે ઘાત હોય ચાલો બે ઘાત હોય એટલે શું કહેવાય દ્વિઘાત બહુપદી તેના ઉદાહરણ આપણે જોઈએ તો બધા ખ્યાલ આવે ઉદાહરણ તરીકે લઈ લો અહીંથી લઈ લો 5x નો સ્ક્વેર અહીંયા એક ઘાત હતી બે ઘાત લીધી પ્લસ 2 ચાલ આ શું થયું x ની કેટલી ઘાત છે બે ઘાત છે બે ઘાત છે તો આ બહુપદી ની કેવી બહુપદી કહેવાય વિદ્યાર્થી મિત્રો દ્વિઘાત બહુપદી બીજું ઉદાહરણ લે સેમ 3x નો વર્ગ માઈનસ 2 લઈ લો ચાલ x ની કેટલી ઘાત છે બે ઘાત છે તો આને શું કહેવાય દ્વિઘાત બહુપદી પછી આવશે વિદ્યાર્થી મિત્રો દ્વિઘાત બહુપદી નામ એક ઘાત એટલે એક ઘાત હોય દ્વિઘાત એટલે બે ઘાત હોય તો દ્વિઘાત એટલે કેટલી ઘાત હશે ત્રણ ઘાત જે કોઈ પણ બહુપદીમાં ત્રણ ઘાત આવે એટલે શું કહેવાય દ્વિઘાત બહુપદી ચાલો આપણે જોઈએ એકવાર ખાસાનો સ્ક્રીનશોટ લઈ લેજો મિત્રો જાણ માટે ચાલો હવે આપણે શું લઈએ દ્વિઘાત બહુપદી દ્વિઘાત બહુપદી ચાલો વિદ્યાર્થી મિત્રો દ્વિઘાત બહુપદી કોને કહેવાય જે બહુપદીમાં ત્રણ ઘાત હોય શું કહેવાય દ્વિઘાત બહુપદી જે બહુપદીમાં બહુપદીમાં ત્રણ ઘાત હોય એને શું કહેવાય ત્રણ ઘાત હોય તેને શું કહેવાય દ્વિઘાત બહુપદી કહેવામાં આવે છે જે બહુપદીમાં ત્રણ ઘાત હોય એને શું કહેવાય દ્વિઘાત બહુપદી ચાલો ઉદાહરણ જોઈએ 3x નો ત્રણ ઘાત લઈ લો પ્લસ 2 લઈ લો ચાલો આ શું થયું દ્વિઘાત કારણ કે ત્રણ ઘાત છે તો અમે કેવી કહેવાય દ્વિઘાત બહુપદી બીજું ઉદાહરણ લઈ લો 5x ની ત્રણ ઘાત માઈનસ 5 ચાલો કેટલી ઘાત છે ત્રણ ત્રણ ઘાત છે તો દ્વિઘાત બહુપદી અહીંયા પણ ત્રણ ઘાત છે તો દ્વિઘાત બહુપદી ચાલો ફરી એકવાર રિવિઝન કરાવું છું બહુપદીની ઘાત એટલે શું બહુપદી ની અલગ અલગ ઘાત 0 હોય એને શૂન્યપદી કહેવાય શું કહેવાય આપણે એને શૂન્ય બહુપદી કહીએ છીએ પછી આવે છે કોઈ પણ નંબર હોય તો એને શું કહેવાય અચળ બહુપદી અચળ બહુપદી ની ઘાત હંમેશા કેટલી હોય 0 હોય કોઈ પણ નંબર લઈ લો 10 નંબર મેં લીધો 10 તો 10 ની ઘાત કેટલી હશે 0 ઘાત હશે ચાલો પછી આવે એક ઘાત બહુપદી જે બહુપદીમાં એક ઘાત હોય એને શું કહેવાય એક ઘાત બહુપદી ઉદાહરણ તરીકે 5x plus 2 અને એક ઘાત છે x ની 3x minus 2x ની એક ઘાત છે તો એક ઘાત બહુપદી આગળ વધી દ્વિઘાત બહુપદી જે બહુપદી ની બે ઘાત હોય એને શું કહેવાય દ્વિઘાત બહુપદી ઉદાહરણ તરીકે 5x square plus 2 અહીંયા x ની કેટલી ઘાત છે બે ઘાત તો આને શું કહેવાય દ્વિઘાત બહુપદી અહીંયા 3x square minus 2 x ની કેટલી ઘાત છે બે ઘાત છે તો દ્વિઘાત બહુપદી ચાલો આગળ વધીએ દ્વિઘાત બહુપદી એટલે શું જે બે બહુપદીમાં ત્રણ ઘાત હોય એને શું કહેવાય દ્વિઘાત બહુપદી 3x cube plus 2 5x cube minus 5 ચાલો અહીંયા ત્રણ ઘાત છે અહીંયા પણ ત્રણ ઘાત છે ત્રણ ઘાત વાળી બહુપદીને શું કહેવાય દ્વિઘાત બહુપદી ચાલો હવે આપણે આગળ વધીએ એકપદી દ્વિપદી અને ત્રિપદી વિશે ચર્ચા કરીશું ચાલો એકપદી એટલે શું એકપદી બહુપદી
चलो एक पद હવે જે કોઈ પણ બહુપદીમાં માત્ર અને માત્ર એક જ પદ આવેલું એને શું કહેવાય એકપદી ચલો જે બહુપદીમાં બહુપદીમાં એક જ પદ હોય શું હોય એક જ પદ હોય એને શું કહેવાય એકપદી કોઈ પણ બહુપદી ઉદાહરણ તરીકે હું લઈ લઉં ઉદાહરણ 5x 2x square આવી રીતે હું કોઈ પણ ઉદાહરણ લઈ શકું કારણ કે આમાં એક જ પદ છે તો આને શું કહેવાય એકપદી સેમ એવી રીતે શું આવશે દ્વિપદી શું આવશે વિદ્યાર્થી મિત્રો દ્વિપદી દ્વિપદી એટલે શું જે કોઈ પણ બહુપદીમાં બે પદ આવેલા હોય એને શું કહેવાય દ્વિપદી પહેલી વાત વિદ્યાર્થી મિત્રો પદ એટલે શું કોઈ પણ મને આપેલી છે 5x³ - 5 તો આ પહેલું પદ આ થયું અને બીજું પદ આ થયું એટલે આ બે પદ છે તો આને શું કહેવાય દ્વિપદી ચાલો જે બહુપદીમાં બહુપદીમાં બે પદ હોય કેટલા શું કહેવાય દ્વિપદી ઉદાહરણ તરીકે 5x² + 5 5x³ - 5 કોઈ પણ નંબર લેવા એક પદ આ બીજું પદ આ બે પદ છે એટલે શું કહેવાય દ્વિપદી એક પદ બીજું પદ બે પદ છે એટલે દ્વિપદી બહુ સિમ્પલ છે મિત્રો નામ એવું એક પદી તો જે બહુપદીમાં એક પદ હોય એને એક પદી કહેવાય દ્વિપદી એટલે દ્વિ એટલે બે જે બહુપદીમાં બે પદ આવેલ હોય એને શું કહેવાય દ્વિપદી ઉદાહરણ તરીકે 5x² + 5 બે પદ થશે એક 5x² અને બીજું 5 તો બે પદ છે તો એને શું કહેવાય દ્વિપદી ચલો આગળ વધીએ હવે શું આવશે એક પદી દ્વિપદી બાદ ત્રિપદી કેવી ચલો આગળ જોઈએ દ્વિપદી એટલે જે બહુપદીમાં ત્રણ પદ આવે એને શું કહેવાય દ્વિપદી દ્વિપદી જે બહુપદીમાં જે બહુપદીમાં ત્રણ પદ આવે કેટલા પદ ત્રણ પદ આવે એને શું કહેવાય દ્વિપદી ચાલો દ્વિપદીનું ઉદાહરણ જોઈએ 5x + 3y + 2 કોઈ પણ લઈ લો આમાં કેટલા ત્રણ પદ થઈ ગયા એક પદ બીજું પદ ને ત્રીજું પદ ત્રણ પદ થઈ ગયા તો આને શું કહેશું દ્વિપદી તમે ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો ફરી એક વાર રિવિઝન કરાવું છું એકપદી એટલે જે બહુપદીમાં એક જ પદ આવેલું એને શું કહેવાય એકપદી ત્યાર પછી આવે દ્વિપદી જે બહુપદીમાં એક કરતા વધુ એટલે કે બે પદ આવેલું એને શું કહેવાય દ્વિપદી અને ત્યાર પછી આવે છે ત્રિપદી ત્રિપદી એટલે શું જે કોઈ પણ બહુપદીમાં ત્રણ પદ આવેલા એને શું કહેવાય દ્વિપદી ચાલો વિદ્યાર્થી અહીં સુધી ક્લિયર સ્ક્રીનશોટ લઈ લેજો તમને લોકોને આ જે કંઈ હું ઇન્ટ્રોડક્શનમાં ભણાવું છું એની પીડીએફ મળી જશે હું આની પીડીએફ બનાવીશ અને તમને વોટ્સએપ દ્વારા પીડીએફ મળી જશે એટલે લખવાની બહુ ઉતાવળ ન કરતા બરાબર તમને પીડીએફ મળી જશે ખાલી સમજવામાં ધ્યાન આપો ઓનલાઈન ક્લાસીસ વખતે તમે સાથે સાથે લખશો તો પણ પ્રોબ્લેમ થશે કારણ કે તો સમજવામાં ધ્યાન દેજો માટે શું કરવાનું ખાસ કરીને સમજી લેવાનું વિડીયો એકવાર વ્યવસ્થિત રીતે જોવાનું અને તમને બેઝિક માહિતી મળી જાય પછી આની પીડીએફ બનાવી હું તમને મોકલી દઈશ જે તમારા પછી તમારી નોટબુકમાં એની નોંધ કરી લેવાની વ્યવસ્થિત લક્ષ્ય ચાલો આગળ જોઈએ આ બધા સાવ બેઝિક ટોપિક છે તે સમજાવું છું મિત્રો ખાસ ધ્યાન રાખજો ચાલો કોઈ પણ બહુપદીની ઘાત કોને કહેવાય આપણને આવી રીતે ક્વેશ્ચન પૂછે થોડુંક આપણે એક્ઝામ્પલ જોઈએ બહુપદીની ઘાત શું બહુપદીની ઘાત જણાવો આપણને આવી રીતે એક વાર પણ ક્વેશ્ચન પૂછી શકે કે નીચે આપેલી બહુપદીની ઘાત જણાવો તો હું ઉદાહરણ આપણે કરીએ ચાલો 5x² + 3y બીજું છે 10x³ + 5x² + 1 ત્રીજું લઈ લો ઉદાહરણ 100y² + 100y ચાલો ત્રણ ઉદાહરણ લઈએ મને શું કીધું આ ક્વેશ્ચનમાં નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો ચાલો બહુપદીની ઘાત એટલે મેં શું કીધું તું મિત્રો આપણને જે બહુપદી આપેલી હોય એમાં જે વધુમાં વધુ ઘાત હોય એને શું કહેવાય બહુપદીની ઘાત
અહીં x ની બે ઘાત છે અને અહીંયા y ની કઈ ઘાત નથી એટલે એક ઘાત હોય ચાલો તો વધુ ઘાત કઈ છે બે તો આ બહુપદી ની ઘાત કઈ થશે બે ચાલો આગળ જોઈએ 10x³ + 5x² + 1 ચાલો આ બહુપદી માં આપણે વધુ માં વધુ ઘાત કઈ છે 3 છે તો આને શું કહેવાય બહુપદી ની ઘાત ચાલો લાસ્ટ એક્ઝામ્પલ 100y² + 100y આમાં વધારે ઘાત કઈ છે બે કારણ કે અહીંયા y ની કઈ ઘાત નથી એટલે કેટલું હોય 1 એક મોટું કે બે બે મોટું તો આ જે મોટી ઘાત છે એને શું કહેવાય બહુપદી ની ઘાત તો આ તમારા આન્સર થઈ ગયા મિત્રો આ ખાલી એક્ઝામ્પલ છે લખવાની જરૂર નથી બરોબર મિત્રો આપણે એક્સરસાઇઝ માં સોલ્વ કરીશું ચાલો તો આજના લેક્ચર માં આપણે શું શું ભણ્યા મિત્રો ટૂંકમાં રિવિઝન કરી લઈએ ઝડપથી ચાલો શરૂઆત આપણે ક્યાંથી કરી હતી ચલ ચલ કોને કહેવાય મિત્રો જે ભિન્ન કિંમતો ધારણ કરી શકે તેવી સંજ્ઞાને શું કહેવાય ચલ કહેવાય પછી આપણે જોયું તો સહગુણક કોને કહેવાય મિત્રો સહગુણક એટલે ચલની આગળ જે કંઈ પણ હોય એને શું કહેવાય સહગુણક ફરી એક એક્ઝામ્પલ આપીને સમજાવું છું 3x ની 5 ઘાત હોય ચાલો તો x ને શું કહેવાય ચલ કહેવાય શું કહેવાય મિત્રો ચલ આ 5 ને શું કહેવાય ઘાત કહેવાય x ની 5 ઘાત અને x ની આગળ જે છે આ 3 એને શું કહેવાય છે સહગુણક શું કહેવાય મિત્રો સહગુણક આપણને એમ પૂછે ક્વેશ્ચન કે આનો સહગુણક જણાવો તો આપણે શું કરવાનું મિત્રો એની આગળ જે કોઈ બી નંબર હોય એને શું કહેવાનો સહગુણક કદાચ એવું બને કે આમાં કાઈ નથી સપોઝ એક નંબર લેલો x² ચાલો મેં x² લીધો આ સહગુણક કયો x² ની આગળ કાઈ નથી તો શું હોય 1 તો હોય ને બધા ની આગળ મલ્ટી થયેલો એટલે 1 ને શું કહેવાય x² નો સહગુણક ચાલો પછી આપણે શું ભણ્યા મિત્રો શૂન્ય બહુપદી ચાલો શૂન્ય બહુપદી કોને કહેવાય 0 ને શું કહેવાય શૂન્ય બહુપદી ત્યારબાદ આપણે જોયું અચળ બહુપદી જે બહુપદીની ઘાત 0 હોય એને શું કહેવાય અચળ બહુપદી પછી આપણે જોયું એક ઘાત બહુપદી ચાલો જે બહુપદીની ઘાત 1 હોય એને શું કહેવાય એક ઘાત બહુપદી એક ઘાત બહુપદીનો એક્ઝામ્પલ જોઈએ આપણે અહીં આપેલો છે 5x + 2 અને 3x - 2 કારણ કે આમાં ઘાત 1 છે તો એને શું કહેવાય એક ઘાત બહુપદી ત્યાર પછી આપણે જોયું દ્વિઘાત બહુપદી કે જે બહુપદીની ઘાત 2 હોય એને શું કહેવાય દ્વિઘાત બહુપદી 5x² + 2 3x² - 2 આમાં બહુપદીની ઘાત કેટલી છે 2 2 ઘાત છે તો દ્વિઘાત બહુપદી પછી આપણે જોયું ત્રિઘાત બહુપદી જે બહુપદીની ઘાત 3 હોય એને શું કહેવાય ત્રિઘાત બહુપદી મિત્રો ચાલો પછી આપણે શું જોયું એકપદી દ્વિપદી અને ત્રિપદી ચાલો જે બહુપદીમાં એક જ પદ આવેલું હોય એને શું કહેવાય એકપદી દ્વિપદી એટલે જે બહુપદીમાં બે પદ આવેલા એને શું કહેવાય દ્વિપદી અને ત્રીજું આપણે જોયું ત્રિપદી ત્રિપદી એટલે જે બહુપદીમાં 3 પદ આવેલા એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો ત્રિપદી ચાલો મિત્રો તો આજે આપણો ઇન્ટ્રોડક્શન ક્લાસ ખાલી પૂર્ણ થયો બરોબર આ સાવ બેઝિક ધોરણ 6 7 અને 8 માં આપણે જે માહિતી મેળવી છે એની વિશે આપણે શું કર્યું રિવિઝન કર્યું એનો બહુ સિમ્પલ છે આ યુનિટ નું ગુણભાર 6 માર્ક છે કેટલું 6 માર્ક નું પૂછાતું હોય છે ધોરણ 10 માં 6 માર્ક અને ધોરણ 8 માં ધોરણ 9 માં 8 થી 9 માર્ક નું પૂછાતું હોય છે બહુ સહેલું યુનિટ છે મિત્રો સમજવાની બહુ મજા આવશે તો ચાલો મળીએ બીજા ક્લાસમાં થેન્ક યુ